उदाहरण एक, एक गोलक ना घनफळ नो समय ने सापेक्ष बदलावानो दर सापेक्ष बदलावानो दर 16 पाई सेंटीमीटर क्यूब पर सेकेंड छे, ज्यारे तेनी त्रिज्या 2 सेंटीमीटर होय त्यारे तेना पृष्ठफळनो समय ने सापेक्ष बदलावानो दर शोधो। तेना पृष्ठफळ नो समय ने सापेक्ष बदलावानो दर शोधो। उकेल, અહીંયા શું આપ્યું છે કે શોધવાનું શું છે કે ઘનફળ ગોલકના ઘનફળનો સમયને સાપેક્ષ બદલાવાનો દર આપેલો છે અને એની ત્રિજ્યા પણ આપી છે। તો પહેલા આપણે શું શોધીશું, ઘનફળનો સમયની સાપેક્ષ દર શોધીએ। ગોલકનો ઘનફળ V is equals to શું આપ્યું છે, 4 by 3 pi r cube હોય અને જ્યાં r એ શું છે, ગોલકની ત્રિજ્યા છે, એની સાપેક્ષે એનો આપણે દર શોધવો છે। તો શું થશે, dv/dt થશે is equals to શું આવશે અહીંયા, dv/dr/dt થશે। કેમ, કારણ કે અહીંયા શું આપ્યું છે, r અને v એ બે વિધેયો આપ્યા છે, તો માટે એને t ના વિધેય છે અને એને સાપેક્ષનો દર શોધતો હોય તો dv/dr/dr/dt કરવું પડે। તો is equals to શું મળે, dv/dr એટલે કે 4/3 pi, એવા એવા જ રહેશે, કેમ કારણ કે બે અચળ છે, માટે તો r નું શું થશે, 3r² થશે વિકલન ઇન્ટુ dr/dt, તો એમ જ રહેશે ઇઝ ઇક્વલ્સ ટુ। આપણને અહીંયા શું આપ્યું હતું કે ઘનફળ નો સમય ને સાપેક્ષ બદલાવાનો દર આપ્યો તો 16 pi આપેલો છે, અહીંયા આપણને શું મળશે, 4 pi r² dr/dt મળે, તો માટે dr/dt કેટલા મળશે, 4/r² સેન્ટીમીટર/સેકન્ડ મળે। હવે શું શોધવાનું કીધું છે કે ગોલકનો પૃષ્ઠફળનો સમયને સાપેક્ષ બદલાવાનો દર શોધવાનો છે। તો ગોલકનું પૃષ્ઠફળ શું આપેલું છે, s is equals to
पाई आर स्क्वेर आपेलू छे माटे ds अपॉन dt इज इक्वल्स टू शू थशे ds अपॉन dr इनटू dr अपॉन dt थशे माटे શું થશે આપણને શું મળશે ds upon dt is equals to 8 pi r into dr upon dt તો હમણાં જ ઉપર આપણે શોધ્યું કે dr upon dt શું મળે આપણને 4 upon r square મળ્યા is equals to 32 pi upon r મળે is equals to 32 pi upon 2 કેમ તો ત્રિજ્યા આપણને આપેલી છે કે જો 2 સેન્ટીમીટર હોય ત્યારે આપણે એનો પૃષ્ઠફળ શોધવાનો હતો પૃષ્ઠફળનો દર શોધવાનો હતો તો ત્રિજ્યા આપી છે 2 તો શું મળશે આપણને આ 16 pi સેન્ટીમીટર स्क्वेर पर सेकेंड मले तो माटे शु कही सके के पृष्ठफल नो समय ने सापेक्ष बदलावानो दर 16 पाई सेंटीमीटर स्क्वेर पर सेकेंड छे पण क्यारे आवुं थयुं ज्यारे त्रिज्या एनी 2 आपी हती त्यारे ઉદાહરણ બીજું એક 5 મીટર લાંબી નિશાની દિવાલે ટેકવી છે સીડીનો નીચેનો છેડો 3 સેન્ટીમીટર પર સેકન્ડના દરે દિવાલથી દૂર લઈ જવામાં આવે છે આ વખતે સીડીનો નીચલો છેડો એ દિવાલથી 4 મીટર દૂર છે સીડીનો નીચલો છેડો દિવાલથી 4 મીટર દૂર છે દિવાલ પર નિશાનીની ઊંચાઈ અહીંયા શું આપ્યું છે આપણને એક આકૃતિ દોરીએ હવે શું કે છે કે નિશાની આપી છે અને એ નિશાની આ દિવાલને
टेके उभी छे। હવે શું કે છે કે જે સીડી છે એ સીડીનો નીચેનો છેડો જમીન પર 3 સેન્ટીમીટર પર સેકન્ડના દરે દિવાલથી દૂર લઈ જવામાં આવે। અને બીજી વખતે પણ શું કે છે કે જે સીડી છે એનો નીચેનો છેડો દિવાલથી 4 મીટર દૂર લઈ જઈએ છે, એટલે y જે આપ્યો છે અહીંયા એને આપણે શું કહીશું કે એને 4 મીટર દૂર લઈ જાય છે। તો ધારો કે અહીંયા y ઇક્વલ્સ ટુ 4 મીટર લઈ લઈએ અને નિશાળીની લંબાઈ l કહી દઈએ આપણે। તો l ઇઝ ઇક્વલ્સ ટુ આપણને શું આપ્યું છે 5 મીટર આપેલા છે। તો અહીંયા શું છે કે એ છે એ દિવાલ પર નિશાણીનું અંત્ય બિંદુ છે અને નિશાણીએ જમીનને સી આગળ સ્પર્શે છે। તો જે એબી રેખાખંડ છે એ એક દિવાલનો ભાગ થયો। તો આપણે આકૃતિ ઉપરથી શું કહી શકીશું, અહીંયા એક્સ છે આકૃતિ ઉપરથી એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ એલ સ્ક્વેર લઈ શકીએ અને જો એનું ટી ની સાપેક્ષ વિકલન કરીએ તો શું મળે આપણને 2x dx અપોન dt મળે પ્લસ 2y dy અપોન dt મળે ઇઝ ઇક્વલ્સ ટુ 0, કેમ કે એલ કેવા છે અચળ છે। માટે ધેરફોર એક્સ ડીએક્સ અપોન ડીટી પ્લસ વાય ડીવાય અપોન ડીટી ઇઝ ઇક્વલ્સ ટુ 0 મળે। હવે આપણી પાસે એલ અને વાયની કિંમતો તો છે જ, તો માટે ઉપરનું જે સમીકરણ 1 છે એ સમીકરણ 1 ઉપરથી આપણે શું લઈ શકીશું કે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ એલ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર, પણ એમાં આવશે અંડરરૂટમાં આવશે। તો એલ અને વાય ની કિંમતો મૂકીએ તો એલ સ્ક્વેર મીન્સ 25 અને વાય સ્ક્વેર મીન્સ 16, એટલે કે 9 અને 9 નું વર્ગમૂળ 3 મીટર થઈ ગયું। એક્સ એટલે કે જે એબી રેખાખંડ છે દિવાલનો એક જે ભાગ છે એ કેટલો છે 3 મીટર છે, એટલે આ આપણે શું કહી શકીએ કે નિશાણીની ઊંચાઈ ખાલી આપણે શોધી 3 મીટર। હવે આપણે એનો દર શોધવાનો છે, વળી અહીંયા આપણને શું આપ્યું હતું કે જે જમીનનો જે છેડો એને અડે છે, સીડીનો છેડો જે જમીનને અડે છે એ એનાથી 3 મીટર દૂર છે દિવાલથી, એટલે કે ડીવાય અપોન ડીટી ઇઝ ઇક્વલ્સ ટુ શું છે 3 સેન્ટીમીટર પર સેકન્ડ છે। તો માટે સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરવા હોય તો ડીવાય અપોન ડીટી ઇઝ ઇક્વલ્સ ટુ 0.03 મીટર પર સેકન્ડ થઈ જશે। માટે આગળના જે સૂત્ર છે એક્સ ડીએક્સ અપોન ડીટી પ્લસ વાય ડીવાય અપોન ડીટી ઇઝ ઇક્વલ્સ ટુ 0 પરથી એક્સની કિંમત આપણને મળી 3, ડીએક્સ અપોન ડીટી આપણે શોધવાના છે એ શું છે કે નિશાણીની ઊંચાઈને કેટલા દરથી ઘટે છે એ છે। વાય આપણને આપેલા છે 4 અને ડીવાય અપોન ડીટી મળે આપણને 0.03, એ પણ આપ્યા જ છે। તો ધેરફોર શું થયું, ડીએક્સ અપોન ડીટી
इज इक्वल टू माइनस 0.04 થશે. અહીંયા શું થયું કે t જેમ વધે છે એમ x ઘટે છે, એટલે એનો મતલબ શું થયો કે dx / dt ની વેલ્યુ આપણને લેસ ધેન 0 મળી. માટે શું કહી શકીશું કે સીડી ની ઊંચાઈ 4 સેન્ટીમીટર પર સેકન્ડ ના દર થી ઘટે છે.